નમસ્તે મિત્રો, મારા કિચનમાં આપ સૌનું સ્વાગત છે। મિત્રો, આજે આપણે બનાવીશું સ્વીટ પોટેટો ફ્રાઈઝ, જે ખાવામાં ખૂબ જ ચટપટી અને ટેસ્ટી લાગે છે, જેને ફરાળ રેસીપી તરીકે પણ સર્વ કરી શકાય। તો આવો બનાવીએ સ્વીટ પોટેટો ફ્રાઈઝ। તે માટે સૌપ્રથમ આપણે મસાલો તૈયાર કરીશું। મસાલામાં હું અહીં લઉં છું 1/4 ટીસ્પૂન મરી પાવડર, સાથે જ લઉં છું 1/2 ટીસ્પૂન સિંધાલુણ, જેને ફરાળી મીઠા તરીકે રેસિપીઝમાં યુઝ કરવામાં આવે છે। સાથે જ લઉં છું 1/2 ટીસ્પૂન લાલ મરચું પાવડર। બધું જ સારી રીતે મિક્સ કરીએ। હવે આ મસાલાને થોડી વાર માટે સાઈડ પર રાખી દઈએ। આ રેસીપી બનાવવા માટે મેં લીધેલ છે 350 ગ્રામ શક્કરિયા। શક્કરિયાની છાલ રીમૂવ કરી લીધા બાદ શક્કરિયાને આપણે લાંબી પાતળી ચીરીઓમાં કટ કરવાના છે। કટર યુઝ કરવાથી અહીં એક સરખી અને એકધારી શક્કરિયાની ચીરીઓ તૈયાર થાય છે, પરંતુ છરીની મદદથી હાથે પણ કટ કરી અને આ ચીરીઓ તૈયાર કરી શકાય। મિત્રો, આ શક્કરિયા પરથી છાલ ઉતારીએ કે કટ કરીએ તો તરત જ તેને પાણીમાં રાખી દેવાના, કારણ કે શક્કરિયાને કટ કરતા કે છાલ ઉતારતા તે તરત જ ઓક્સિડાઇઝ થાય છે, મતલબ કે તે કાળું પડી જાય છે। હવે આ ચીરીઓને સાફ પાણીથી ધોઈ લઈએ। શક્કરિયાની આ ચીરીઓને મેં સાફ 5 પાણીથી ધોઈ લીધી છે। હવે અહીંયા એક્સ્ટ્રા પાણી નિતારીને આ ચીરીઓને આપણે સાફ ડ્રાય કરી લઈએ। સાફ વ્હાઈટ કોટનના કપડા પર આ ચીરીઓને લઈ અને ડ્રાય કરી લેવાની છે। આ પ્રોસેસ માટે અહીં આપણે સાફ તેમજ વ્હાઈટ કોટનનું કપડું યુઝ કરવાનું છે। અહીં શક્કરિયાની બધી જ ફિંગર ચિપ્સ સરસ કોરી થઈ ગયેલ છે, તો હવે આ ચિપ્સને આપણે ફ્રાય કરવાની છે। અહીં મીડિયમથી પણ થોડું વધારે કુકિંગ ઓઇલ ગરમ કરવાનું છે, કારણ કે અહીં આપણે જે શક્કરિયા લીધેલ છે તે કાચા છે। ચિપ્સને આપણે ડિરેક્ટલી તેલમાં નહીં મૂકીએ, પરંતુ છારામાં મૂકીશું। ત્યારબાદ આ રીતે ધીમેથી મૂકીશું, જેથી હાથમાં તેલના છાંટા ન ઉડે। અહીં સ્ટવની ફ્લેમ પણ મીડિયમ ટુ સ્લો સેટ કરીશું। આ ફિંગર ચિપ્સ જરા જરા ફ્રાય થાય એટલે એક્સ્ટ્રા ઓઇલ ઉતારી અને આ ચિપ્સને પ્લેટમાં લઈ લેવાની છે। તેમજ સેમ વે આપણે બાકીની ચિપ્સ પણ ફ્રાય કરીશું। આ ચિપ્સને આપણે એકવાર હળવી એવી જ ફ્રાય કરવાની છે। ફરી આ ચિપ્સને પણ એક્સ્ટ્રા ઓઇલ નિતારી અને પ્લેટમાં લઈ લઈએ। બધી જ ફિંગર ચિપ્સ ફ્રાય થઈ ગયા બાદ હવે સરસ ક્રિસ્પી બનાવવા માટે ફરી આપણે આ ફિંગર ચિપ્સ ફ્રાય કરીશું। ચિપ્સને આ રીતે રોલ કરી અને ફ્રાય કરવાની છે। લાઇટ ગોલ્ડન કલર આવતા જ આ ચિપ્સમાંથી એક્સ્ટ્રા ઓઇલ નિતારી અને ફરી આ ફિંગર ચિપ્સને લઈ લેવાની છે। આ રીતે જે અવાજ આવે છે તેના પરથી જ આપણને ખ્યાલ આવે કે આ ચિપ્સ કેટલી ક્રિસ્પી બનેલી છે। અહીં આપણી બધી જ સ્વીટ પોટેટો ફ્રેન્ચ ફ્રાઈઝ બનીને તૈયાર છે। હવે તેના પર તૈયાર કરેલો મસાલો સ્પ્રિંકલ કરીએ, તેમજ બારીક કાપેલા કોથમીરથી ગાર્નિશ કરી લઈએ। હવે તેના પર લીંબુનો રસ એડ કરીશું। લીંબુના રસના ઓપ્શનમાં આમચૂર પાવડર પણ અહીં લઈ શકાય। મિત્રો, આ ચિપ્સ ગરમા ગરમ જ વધુ ક્રિસ્પી અને ટેસ્ટી લાગે છે, તેમજ સર્વિંગ કરવા સમયે જ આ મસાલો અને લીંબુ સ્પ્રિંકલ કરવાના। તો મિત્રો, તમે ચોક્કસ બનાવજો, અને મારી આ રેસીપી સારી લાગે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં। ફરી મળીશું નવી રેસીપી સાથે। થેન્ક્સ ફોર વોચિંગ।